વર્ષની દિવાળી જુદા પડ્યા તા અમે ગયા વર્ષની દિવાળી જુદા પડ્યા તા અમે ગયા વર્ષની દિવાળી ફરી આઈ દિવાળી ને યાદ આઈ તારી ફરી આઈ દિવાળી ને યાદ આઈ તારી હો તારે અજવાડા હશે મારે અંધારો વાર તહેવાર ના રહ્યો હવે મારી હાટું જુદા પડ્યા તા અમે ગયા વર્ષની દિવાળી જુદા પડ્યા તા અમે ગયા વર્ષની દિવાળી ફરી આઈ દિવાળી ને યાદ આઈ તારી હો ફરી આઈ દિવાળી ને યાદ આઈ તારી મને કરતી ને ધ્યાન મારું રાખતી ફોન કરવાનું મને ક્યારે ના ભૂલતી હો તારો ને મારો સંબંધ હતો મોટો ખબર ના પડી શું વાક હતો ખોટો હો સંબંધો લાગણી ના તૂટી ગયા આખરે એવું ભગવાન કોઈ બીજા હાર ના કરે જુદા પડ્યા તા અમે ગયા વર્ષની દિવાળી જુદા પડ્યા તા અમે ગયા વર્ષની દિવાળી ફરી આઈ દિવાળી ને યાદ આઈ તારી હો ફરી આઈ દિવાળી ને યાદ આઈ તારી જો બેટા મારા અનુભવની આંખો એવું કહે છે કે તું પેલા કોડિયાવાળા છોકરા જોડે રિલેશનશિપમાં છે. હા પપ્પા. તું એને આવી રીતે પ્રેમ કરતી રહીશ તો એની કારકિર્દીમાં ક્યારેય આગળ વધી નહીં શકે. જો એને આગળ વધવું હોય તો તારે 1 વર્ષનું અંતર કરવું પડશે. મારા એક મિત્રનો દીકરો છે, તને આમાં મદદ કરશે. લખી વિધાતા કેવી કિસ્મત અમારી એની ને મારી થઈ ગઈ જુદાઈ મારા કોઈ સ્વાર્થ ન તો મારો તોય કેમ રૂઠી ગયો હવે રોમ મારો હો વરસ વીતી ગયો ખબર ના પડી રાતી ચોડ આંખો મારી રડી રે પડી જુદા પડ્યા તા અમે ગયા વર્ષની દિવાળી જુદા પડ્યા તા અમે ગયા વર્ષની દિવાળી હવે આઈ દિવાળી ને યાદ આઈ તારી ફરી આઈ દિવાળી ને યાદ આઈ તારી હો ફરી આઈ દિવાળી ને યાદ આઈ તારી કલ્પેશ
અંકિતા, મેં તને કીધું હતું ને કે આ છોકરો કંઈક કરીને બતાવશે. હા પપ્પા, હું ખુશનસીબ છું કે તમારા જેવો પપ્પા મળે મને અને કલ્પેશ જેવો જીવનસાથી મળશે મને. કલ્પેશ, તને શું લાગે છે દોસ્તી ખાલી તને જ નિભાતા આવડે છે? દોસ્તી મને પણ નિભાતા આવડે છે. આજે મારી નથી, કાલે નથી, ને પછી બની હોય. ચંદા, શું છે આ બધું અંકિતા? આ સૂટ બૂટ પહેરે છે ને એ અમારી આઈડિયાનો કમાલ છે. એ તો કોડિયા જ વેચતી ખાત. આજકાલ શું કરે છે તું? હું બિલ્ડર બની ગયો છું, એ પણ તમારી દયાથી. તો હવે બને છે ને હેપી દિવાળી.